सहनाभवतु सहनौ भुनक्तु सहवीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः सर्ववेदान्तसिद्धान्त गोचरं तमगोचरम् गोविन्दं परमानन्दम् सद्गुरुं प्रणतोऽस्म्यहम् हा तो हमारे भाई प्राइमरी स्कूल में जो पढ़ से हो रहा है अठाणा पान पर छल श्लोक एकांतस्थितिरिन्द्रियो परमणे हेतुर्दमश्चेतसः संरोधे करणं शमेन विलयम् यायादहं वासना तेनानन्दरसानुभूतिर्बला अचला सानुभूतिरचला ब्राह्मी सदा योगिनः तस्माच्चित्तनिरोध एव सततम् कार्यः प्रयत्नान् मुनेः तो छिल्ली पंक्ति में गयो तस्मात् चित्त निरोध एव का सतत कार्य प्रयत्नात् मुने मुनि प्रयत्नात् प्रयत्न पूर्वक कार्य है करो जो ये चित्त निरोध है तो चित्त निरोध करो जो ये चित्त ने शांत करो जो ये अब निरोध करवा आयो जारे मन बधिज वृत्ति वगैरह न सही है योग है चित्त वृत्ति निरोध अर्थात चित्त में कोई प्रकार की वृत्ति जरा रहे ज नहीं उठे ज नहीं ये प्रकार की स्थिति ने योग कहम आने समाधि कहम आए तो के मुनि आ प्रकार सतत प्रयत्न करो जाइए कारण के तेन आनंद रसानुभूति अचला तो आनंद ने अभिव्यक्ति में कोई अभी अवरोध है तो न होने कारण निश्चल आनंद रस अनुभूति थाय से ये रीते आ आनंद में ज्ञान में निष्ठा प्राप्त थाय से હવે 395મો શ્લોક વક્તવ્યં કિમ વિદ્યતે ત્ર બહુધા ब्रह्मैव जीवस्वयम्
ब्रह्मैतज्जगदाततम् तु सकलम् ब्रह्मा द्वितीयं श्रुतेः ब्रह्मैवाहमिति प्रबुद्धमतयः सन्त्यक्तबाह्यास्फुटम् ब्रह्मीभूय वसन्ति सन्ततचिदा तन्निन्दात्मनैव ध्रुवम्। अत्र बहुधा किं वक्तव्यं विद्यते अवगत्मा वदारिषु केवानु चेत् ब्रह्मैव जीव स्वयं कैदुकः आजीवसे स्वयं ब्रह्मचे ब्रह्म स्वयं जीवसे एक माटे उपनिषद में भी कथा क्या मावे के ईश्वरे अथवा ब्रह्मे उपाधि उत्पन्न करी बदी यु पशी में प्रवेश करो अर्थात तेरे जे जीव रूपे वर्ती रहो से ब्रह्मे प्रवेश करो ए जीव रूपे वर्ती रहो से ए जीवन ब्रह्मन ऐक्यनो ए जुदी तो उपदेश थाय से ब्रह्मैव जीव स्वयं જેને જીવ માનવામાં આવે છે એ વાસ્તવમાં સ્વયં બ્રહ્મ જ છે। બ્રહ્મ એત જગદાતતમ સકલમ બ્રહ્મ વળી આ જગતમાં સર્વત્ર વ્યાપ્ત થયેલું છે। બ્રહ્મા દ્વિતીય શ્રુતે કારણ કે બ્રહ્મ એક માત્ર જીવ પણ બ્રહ્મ છે અને જગત પણ બ્રહ્મ છે ત્વમ પદ પણ બ્રહ્મ છે તત્પદ પણ બ્રહ્મ છે જે છે માત્ર બ્રહ્મ જ છે એકમેવ અદ્વિતીય श्रुति में कहो के एक अद्वितीय सत्य ब्रह्म है। ब्रह्म एवाहमिति प्रबुद्ध मत है संत्यक्त बाह्या संत्यक्त बाह्या जिन बाहर विषयनों सारे त्याग करे से तो जब अपन आंतरिक तृप्ति प्राप्त असती जाए तम तेम बाहर विषयों आप त्याग थत हो जाए અને જેને પૂર્ણ તૃપ્તિ પ્રાપ્ત કરી છે એના મનમાં બાહ્ય વિષયો મળે કોઈ આકર્ષણ રહે જ નહીં। સંત્યક્ત બાહ્યા એ તે જેમણે બધા બહાર ત્યાગ થઈ ગયો છે। બ્રહ્મ એવાહમ એટલે પ્રબુદ્ધ મતે જેની મતી પ્રબુદ્ધ થઈ છે જે જાગી ગયો છે કે હું બ્રહ્મ છું અને તેથી બહારનું આકર્ષણ આપોઆપ જ છૂટી ગયું છે। બ્રહ્મી ભૂય વસંતી જો કે બહાર આવવાની વસ્તુ પણ નથી આરા જ કહ્યું જે છે બ્રહ્મ જ છે અને છતાંય કહ્યું કે ભાઈ સંત્યક્ત બાહ્યા કહેવામાં તો આવ્યું કે બ્રહ્મૈવ જીવ સ્વયં બ્રહ્મ જગ એ જગદાતતમ સ્વયં બ્રહ્મ જીવ છે બ્રહ્મ જ આ જગતમાં વ્યાપ્ત છે અદ્વિતીય બ્રહ્મ સિવાય કંઈ જ નથી અને છતાં પણ એવું હોવાને કારણે હવે અંદર બહારનો ભેદ પણ રહ્યો નથી તેથી જેનું મન હવે કોઈ રીતે બહાર જતું નથી અર્થાત એ આત્મામાં નિષ્ઠ છે। બ્રહ્મી ભૂય વસંતી સંતતા ચિદાત્મા ચિદાનંદાત્મના એવ ધ્રુવમ સતત ચિદાત્માનંદ રૂપે બ્રહ્મી ભૂય બ્રહ્મ બનીને ચિદાત્માનંદ રૂપે મહાપુરુષો સતત વસંતી નિવાસ કરે છે જીવે છે રહે છે। એટલે આ શ્લોકો આપણને જીવનનું ધ્યેય સમજાવે છે કે વેદાંત શાસ્ત્ર જીવનનું શું ધ્યેય કહે છે આ ધ્યેય છે। એવું નથી કે બ્રહ્મ એટલે આ જ્ઞાનથી પ્રાપ્ત થવાનું કરવાનું ધ્યેય છે કારણ કે જે છે બ્રહ્મ જ છે। હું બ્રહ્મ છું એટલે બ્રહ્મ બનવાનું હોય એના કરતાં હું બ્રહ્મ છું એ જાણવાનું છે। જગત પણ બ્રહ્મ છે તેથી એ પણ બ્રહ્મ જાણવાનું જ છે। અદ્વિતીયમ જે કંઈ છે બ્રહ્મ જે છે એ જાણ્યા પછી અંદર બહાર એવો કોઈ ભેદ પણ રહેતો નથી અને તેથી બ્રહ્મી ભૂય વસંતી મહાપુરુષો બ્રહ્મ બનીને રહે છે। સંતત ચિદાનંદાત્મના એવ સતત ચિદાત્મા ચિદાનંદ રૂપે આ મહાપુરુષો બ્રહ્મ બનીને જ રહે છે। આવું ધ્યેય છે આ પ્રકારનું ધ્યેય આ વિવેક ચોડામણે વેદાંત શાસ્ત્રમાં આપણે સમક્ષ પ્રસ્તુત કરે છે। હવે 426મો શ્લોક જુઓ। એ છે 113મા પાન પર
એ પુરુષ કેવો ધન્ય છે એવું અહીંયા કહેવામાં આવે છે. 113મા પાન પર 426મા શ્લોક. બ્રહ્માકારતયા સદા સ્થિતતયા નિર્મુક્ત બાહ્યાર્થ ધીહી અન્યાવેદિત ભોગ્ય અન્યાવેદિત ભોગ્ય ભોગ કલનઃ નિદ્રાલુવત બાલવત સ્વપ્નાલોકિત લોકવત જગદિદમ પશ્યન્ ક્વચિલ્લબ્ધધી આસ્તે કશ્ચિદનંદ પુણ્યફલભોગ ધન્યસ્య માન્યો ભુવિ. સહ ભુવિ ધન્ય માન્ય, એ ધનવાન છે, એ જ માન્ય યોગ્ય છે, માન યોગ્ય છે. આસ્તે કશ્ચિત અનન્ય પુણ્ય ફલભોગ, અનન્ય પુણ્ય પુણ્યના ફળને ભોગવનાર આવો ધન્ય કૃતકૃત્ય માન્ય અર્થાત સર્વ માટે માનને યોગ્ય એવો ભુવિ કોઈક કશ્ચિત કોઈક અવિરલ મહાપુરુષ હોય છે જગતની અંદર. બ્રહ્માકારતયા સદા સ્થિતતયા નિર્મુક્ત બાહ્યાર્થથી સદા હું બ્રહ્મ છું એ પ્રકારે સ્થિત હોવાને કારણે જેની બુદ્ધિ હવે બહારના બ્રહ્મમાં આત્મામાં સ્થિત હોવાને કારણે જેની બુદ્ધિ હવે બહાર વિચરણ કરતી નથી. નિર્મુક્ત બાહ્યાર્થથી બહારના કોઈ વિષયો જે છે એમાં જેની બુદ્ધિ વિચરણ કરતી નથી. જરૂર નથી કારણ કે જે છે એ વાસ્તવમાં આત્મામાંથી પ્રાપ્ત થયું હોય તો પછી ચિત્તને એ ક્યાંય જવાની આવશ્યકતા નથી. તો પછી એનું જીવે છે કેવી રીતે? અન્યા વેદિત ભોગ્ય ભોગ કલન નિદ્રાલુવત બાલવત, કોઈ નિદ્રાળની જેમ બાળકની જેમ જીવતો હોય છે. ઊંઘતો માણસ હોય એ શું કરે? તમે ખવડાવો તો કદાચ ખાય, બાળક પણ ખવડાવો તો ખાય. અન્ય વૈદ્ય ભોગ્ય ભોગ કલન, અન્ય લોકોએ બીજા લોકોએ આપેલી ચીજનો જ ભોગ કરે, જે ખવડાવે ખાય, પોતે એ પ્રકારનો પણ કોઈ પ્રયાસ કરતો નથી. એટલે કે પોતે પોતાને હવે બીજું કોઈ રક્ષણ કરવાનું પોષણ કરવાની એ પ્રકારની પ્રવૃત્તિની પણ પ્રેરણાથી મુક્ત થઈ ગયો છે. અને છતાં પણ ઈશ્વરની યોજના હોય કે ભાઈ કોઈ ભૂખ્યું ના મળે, એટલે એને પણ લાવી આપનારો કોઈ હોય. રમણ મહર્ષિના બધા અનુભવો છે, જાણીએ છીએ આપણે. ક્યાંય ક્યાંય ભોંયરામાં ગુફામાં ને ક્યાંય ક્યાંય બેસી રહેવાનું કે એને કોઈક લાવીને કંઈક કોઈક રીતે લોકો જાણી ગયા કે આવો કંઈ આવો કંઈ છે, યોગી છે. બાળક હતા 16 વર્ષના, એટલે કેટલા હોય, કશું નહીં બોલતા માળા આવડતો હોય 16 વર્ષના છોકરાને. એવા રમણ મહર્ષિ તમે જુઓ તો ખબર ના પડે કે આ મહર્ષિ છે. પણ એમની કીર્તિ ચારે બાજુ ફેલાઈ ગઈ અને લોકો આવીને લઈને ખવડાવે. પછી ત્યાં જતા બહુ એને બહુ લાગ્યા, લોકો બહુ મને હેરાન કરતા. ત્યાં જતા રહ્યા પાછા, લોકો પાછા શોધી કાઢે. અન્ય વૈદ્ય ભોગ્ય ભોગ કલન, બે જ લાવે એ જ ભોગવવાનું છે બસ, એ અને એ સિવાય બીજી કંઈ જેની અપેક્ષા નથી. નિદ્રાલવત બાલવત, કોઈ બાળક હોય, કોઈ નિદ્રાળ હોય, નિદ્રામાં હોય, એ જેવી રીતે બીજું ખવડાવે તેમ ખાય. અર્થાત એ પોતાની એવી કોઈ પ્રવૃત્તિ હોય ને બાળકની, અથવા જે નિદ્રાળ ઊંઘતો હોય. સ્વપ્ના લોક જગદિદમ પશ્યન ક્વચિત લબ્ધધી, ક્યારેક જરા ભાનમાં આવે ક્વચિત લબ્ધધી, ત્યારે જગતની જગત માટેનું કેવી દ્રષ્ટિ હોય છે. સ્વપ્ના લોકિત લોકવત, જાણે કે એ સ્વપ્નનું દર્શન ના કરતા હોય, એટલે જગતની એવી કોઈ સત્યતા એને મને રહી નથી. અને જેમ સ્વપ્ન જોતો હોય તે પ્રકારે કોઈ સત્યતા આપ્યા વગર પછી લબ્ધજી આસ્તે કશ્ચિત આનંદ પુણ્ય ફલભોગ, આવો કોઈક
विरल महापुरुष होय जे अनंत पुण्यना फळ भोगी रह्यो छे, जे समग्र पૃથ્વીમાં માન્ય છે, કોઈ ખોય એવો એવો ધન્ય પુરુષ છે. પછી બીજા પાન પર 115-433 શ્લોક. अतीतानुसंधानं भविष्यद विचारणं औदासीन्यमपि प्राप्ते जीवन्मुक्तस्य लक्षणं. ये वर्तमान में जीवेश हम क्या हुआ है, अतीत अनुसंधानम, અતીત જે જે ગયું ને ભૂતકાળનું કોઈ અનુસંધાન જેનામાં નથી, ભવિષ્ય અવિચારણમ, ભવિષ્યનું કોઈ વિચારણા નથી, વર્તમાનમાં જે હોય એને એ ભૂતકાળનું કોઈ અનુસંધાન નથી, થઈ ગયું એનું એ આવવાનું છે એનું કોઈ વિચાર નથી, ચિંતા નથી. ઉદાસીન્ય ભાઈ પ્રાપ્તે, વર્તમાનમાં પણ ઉદાસીનતા એટલે કે રાગ દ્વેષ રાહિત્ય, કારણ કે એનું મન બીજે છે એટલા જ માટે. ટૂંકમાં એનું મન જ્યારે બ્રહ્મમાં જ નિષ્ઠ હોય અને ત્યારે જાગતું હોય તો જગત પ્રત્યે એની કેવા પ્રકારની વૃત્તિ હોય કે કેવા પ્રકારની દ્રષ્ટિ હોય, તો કે એને માટે કાંઈ તો જાણે કે ઊંઘમાં હોય, પોતાની દુનિયામાં જ હોય, એટલે આ દુનિયામાં ન હોય બરાબર છે, એટલે એને ભૂતકાળની કોઈ અનુસંધાન નથી, ભવિષ્યની કોઈ ચિંતા નથી, અને વર્તમાનમાં શું છે એની કોઈ એને એને પડી નથી. જીવનમુક્તસ્ય લક્ષણમ, એટલે કે આપણે આપણા એટલા માટે આ શ્લોક પસંદ કર્યો કે આપણે કેવી રીતે સતત ભૂતકાળ આપણા પર સવાર થઈ ગયો હોય છે, એટલે વર્તમાનને અસર કરનારો છે ભૂતકાળનો અનુભવ. ભૂતકાળમાં જે થઈ ગયું એણે મનમાં ઘણા ઘા છોડ્યા હોય, ઘણી અપરાધની હર્ટ હોય, ગિલ્ટ હોય ભૂતકાળમાંથી, એટલે હર્ટ એન્ડ ગિલ્ટ ઓફ ધ પાસ્ટ, એન્ઝાયટી ઇઝ ધ ફ્યુચર, એટલે ભવિષ્યની એવી ચિંતાઓ હોય આપણને, અને વર્તમાનમાં રાગદ્વેષ હોય. વર્તમાનમાં આપણો વ્યવહાર રાગદ્વેષ પુરસ્સરનો હોય, ભૂતકાળ માટે જે થઈ ગયું હોય એને ક્યાં તો આપણે દુઃખ લગાડતા હોઈએ કે અપરાધની લાગણી અનુભવતા હોઈએ. કોઈ આપણે દુઃખ લગાડ્યું હોય તો આપણે ઘવાની લાગણી અનુભવીએ, આપણે કોઈને દુઃખ લગાડ્યું હોય તો અપરાધની લાગણી અનુભવીએ. અત્યારે જે હજી આપણે રાગ દ્વેષ હોય, ભવિષ્ય માટે ચિંતા હોય, આપણું જીવન છે. મુક્તિ કોને કહેવાય, એટલે વેદાંત શાસ્ત્ર મુક્તિનું બહુ સરળ ચિત્ર આપે છે. મોક્ષ એટલે જગ્યાએ કંઈ પૃથ્વી 6 ઇંચ ઊંચે ચાલવું અને કોઈ લોકમાં પહોંચવું, ધામમાં પહોંચવું, એ ભિન્ન ભિન્ન પ્રકારની કલ્પનાઓ છે અને નથી, આપણે નથી કહેવા માગતા, આપણે ત્યાં મળે છે. કર્મકાંડમાં મોક્ષ એટલે સ્વર્ગની પ્રાપ્તિ. તેમ આપણી બધી પણ ઘણી આવા પરંપરાઓ છે જેમાં ભિન્ન ભિન્ન વર્ણન હોય. વેદાંતમાં તો મોક્ષનું વર્ણન બહુ સરળ છે, કારણ કે મોક્ષ મારું પોતાનું સ્વરૂપ જ છે, એના માટે કશું પામવાનું, બનવાનું, પહોંચવાનું કોઈ છે જ નહીં. તેથી જે મુક્તિનો અનુભવ કરે છે એ વર્તમાનમાં જ છે, કે ભૂતકાળ પણ જેના માટે મિથ્યા છે, ભવિષ્ય પણ મિથ્યા છે, વર્તમાન પણ મિથ્યા છે, હોવાને કારણે જે થઈ ગયું એનું મિથ્યાનું શું વળી અનુસંધાન, ભવિષ્ય મિથ્યાની વળી શું ચિંતા, અને વચ્ચે મિથ્યાને માટે રાગદ્વેષ. સત્ય હોય એની ચિંતા થાય, સત્ય હોય એનો ભય લાગે, સત્ય એના માટે રાગદ્વેષ હોય. એકસ્થ છે બ્રહ્મ આત્મા, એમાં નિષ્ઠ છે. એનો અર્થ નહીં કે જગત માટે એને કોઈ તિરસ્કાર હોય, એની પડી ના હોય, ઉપેક્ષા એવું નથી, પણ સાથે સાથે જગત જેવું છે તે પ્રકારે જ એની દ્રષ્ટિ છે, એથી વધારે કોઈ સત્યતા આપતો નથી કે ઓછી પણ નથી આપતો. એવું કે જગત માટે એને કોઈ તિરસ્કાર હોય, એના માટે કોઈ ઉપેક્ષા, બસ જ્યાં છે એ સ્વસ્થ છે. એટલે આપણી પોતાની સ્થિતિ
ની દ્રષ્ટિએ આપણે વિચાર આપણે સમજી શકીએ કે મોક્ષ કેવી સરળ વસ્તુ છે. ભૂતકાળની કોઈ લાગણી ના હોય, અપરાધની લાગણી ના હોય, ગવાની લાગણી ના હોય, ભવિષ્યની ચિંતાઓ ના હોય, વર્તમાનમાં રાગ દ્વેષ ના હોય, બહુ સીધી વસ્તુ છે ને. નામ મુક્તિ. એ મુક્તિ માત્ર એક મનની જ અવસ્થા છે ને, તેથી મન આ બધી વસ્તુથી મુક્ત થશે. આ બધા બંધનના ચિહ્નો છે. રાગ દ્વેષ બંધનનું ચિહ્ન છે, ચિંતા કે ભય ભય બંધનનું ચિહ્ન છે. ભૂતકાળ વિશેની આ પ્રકારે લાગણી કે ભાઈ મારું મન ઘવાયું, મેં કોઈને ઘા કર્યો વગેરે, આ બધી બંધનની નિશાનીઓ છે, એનાથી મુક્ત છે. તો 118માં પાન પર 448માં શ્લોક. એક બહુ રસપ્રદ વસ્તુ એ છે અહીંયા કે વિલક્ષણ વસ્તુ છે કે આ ગ્રંથકાર કહે છે કે પ્રારબ્ધ નામની કોઈ વસ્તુ જ્ઞાની ન હોતી જ નથી. આમ તો કહેવાય કે જ્ઞાની પણ એનું શરીર પણ ચાલે છે, એ પ્રારબ્ધ ચલાવે છે, હમણાં જ્ઞાનીએ પ્રારબ્ધ ભોગવવું પડે છે. આમ તો બધા કર્મનો ક્ષય થઈ ગયો એટલે સંચિત કર્મ તો રહેતું નથી, સ્વપ્ન બધી જાગી તે પ્રકારે. ચાલો અવિદ્યા અવસ્થામાં કરેલા કર્મને એમાં કોઈ અસર નથી. આગામી કર્મ એમાં કર્તૃત્વ બુદ્ધિનિવાળ કરતો નથી, છતાંય પણ વેદાંતના આચાર્યો પણ કહે સામાન્ય રીતે કે જ્ઞાની પુરુષે પણ પ્રારબ્ધ તો ભોગવવાનું છે. પ્રારબ્ધ જે સંજોગો લઈ આવે એને ભોગવવાનું છે. આ એક પગલું આગળ જેને કહે છે પ્રારબ્ધ નામની વસ્તુ પણ જ્ઞાની પુરુષને નથી. કહીએ 448માં શ્લોકમાં કેવી રીતે જીવન મુક્તિ વિવેક નહીં પરંતુ અપરોક્ષાનુભૂતિ એમાં પણ આ પ્રકારે પ્રારબ્ધનો નિષેધ જ કરવામાં આવ્યો છે. અહમ બ્રહ્મેતિ વિજ્ઞાનાત્ કલ્પકોટિશતાર્જિતમ સંચિતમ વિલયમ યાતે પ્રબોધાત્ સ્વપ્ન કર્મવત. પ્રબોધાત સ્વપ્ન કર્મવત. સ્વપ્ન જાગ્યા પછી સ્વપ્નમાં જે બધું કર્મ કર્યું હોય એની આ જાગ્રત મનુષ્ય પર કોઈ અસર નથી, કારણ કે સ્વપ્ન તો મિથ્યા છે. જાગીએ ત્યારે ખબર પડે સ્વપ્ન મિથ્યા ક્યારે છે, કેવી રીતે જાગ્રતની દ્રષ્ટિએ. આપણે સ્વપ્નમાં હોઈએ ત્યારે સ્વપ્ન આપણે સત્ય હોય છે, એ જાગ્યા પછી ખબર પડે કે તો એ માત્ર કલ્પના હતી એના માટે મિથ્યા છે. ભાઈ આપણે હસીએ બહુ, તો જાત જાતના બધા આપણે પરાક્રમો કરાવે સ્વપ્નમાં. જાગ્યા પછી આપણે કે કારણ કે જાણીએ છીએ કે આ બધાની કોઈ સાધુ મિથ્યા હતું. પ્રબોધાત સ્વપ્ન કર્મવત. જાગ્યા પછી સ્વપ્નનું કર્મ તરફ આપણે કેવી દ્રષ્ટિ હોય છે કે વસ્તુ અત્યારે છે જ નહીં. સ્વપ્ન તેજસ હતો એણે કર્મ કર્યા અને પછી ગયું ત્યાં. હવે જે જાગ્રત છે જુદો જ માણસ છે, એને કોઈ સંબંધ નથી. તીર્થ અજ્ઞાન અવસ્થામાં અજ્ઞાનીએ જે બધા કર્મ કર્યા, અહંકાર જે કર્મ કર્યા, એ તો જતો રહ્યો જ્ઞાનના જ્ઞાનથી. મારા જીવન મુક્તને અહંકાર સાથે કોઈ સંબંધ નથી, મારે એ પૂર્વમાં કરેલા કર્મ સાથે કોઈ સંબંધ જ નથી. આ પ્રકારે બધા સંચિત કર્મ છે એ નષ્ટ થઈ ગયા. એટલે 452માં શ્લોકમાં કહ્યું
जी प्रारब्ध विषय प्रवर्तमान जे अभिप्राय से कैसे ज्ञानोदयात् पुरारब्धम् कर्म ज्ञानान् नश्यति मदत्वा स्वफलं लक्ष्यम् उद्दिश्योत्सृष्टबाणवत् व्याघ्रबुद्ध्या विनिर्मुक्तः बाणः पश्चात् गोमतौ न तिष्ठति चिनत्येव लक्ष्यं वेगेन निर्भरम्। ज्ञानोदयात् पुरा आरब्धं कर्म ज्ञानात् न नश्यति। ज्ञान थया पहला जे कर्म आपणे कर्युं होय ए प्रारब्ध कर्म ज्ञान थी नाश नथी पामतो। एटले संचित कर्म तो स्वप्नमांथी जागीने जेम नाश पामी जाय, आगामी कर्म कर्तृत्व बुद्धिने माटे करतो नथी। प्रारब्धनो शुं अत्यारे कहे छे के प्रारब्ध कर्म ज्ञान थी नष्ट ना थाय, कारण के ए तो चालतुं ज आव्युं छे, कारण के एणे हवे एक नक्कर रूप लीधेलो छे। आ देहना रूप में प्रारब्ध कर्म एक नक्कर रूप धारण करू छे। मदत्वा सफलम लक्ष्यम उद्देश्य सृष्टि बाणवत, जेम आपणे बाण छूटी गयु धनुष्यमांथी, ए पछी ए पोताना लक्ष्य तरफ जईने ज रहेवानुं छे। पछी आपणे ने कंई ना करी शके, एक वार धनुष्यमांथी बाण छूटी गयु जेम आपणा हाथमां काबूमां न होय, ते ज प्रारब्ध कर्म पर छूटेला बाण समान छे। એટલે જ્ઞાન થયા પછી પણ એ બાણ તો જ્યાં જઈને એને લક્ષ્ય પર જઈને જ રાખશે। વ્યાઘ્રબુદ્ધ્યા વિનિર્મુક્તો બાણ પશ્ચાત ગોમતવ ન, એટલે આપણને એમ કે વાઘ છે અને બાણ છોડીને ખબર તો ગાય છે, કંઈ ના કરી શકો, પછી એ તો ગાયને વાગે અને ગાયને મારીને જ રહે। તે રીતે પ્રારબ્ધનો આ પ્રકારનો એક અભિપ્રાય છે। એટલે चार सौ ने एकसठ में श्लोक में कहे एक सौ बाईस में पान पर प्रारब्धम सिद्ध्यति तदा यदा देहात्मना स्थितिः देहात्म भावो वैवेष्टः प्रारब्धं त्यज्यतामतः। આગળ અજ્ઞાની દ્રષ્ટિ, આગળ કહ્યું બરોબર છે, જ્ઞાની દ્રષ્ટિ નથી હોતો। પ્રારબ્ધં સિદ્ધતે તદા યદા દેહાત્મના સ્થિતિ, આ દેહ રૂપે જો હું રહેલો હોઉં તો પ્રારબ્ધ દેહને અસર કરનારું છે। હું દેહમાં અહમ બુદ્ધિ કરીને રહેલો હોઉં તો પ્રારબ્ધને અસર કરનારું છે। દેહાત્મ ભાવો વા એવ ઇષ્ટ પ્રારબ્ધમ ત્યજિતામત, પરંતુ દેહાત્મ ભાવો વા એવ ઇષ્ટ, હા ન જોઈએ અહીંયા વા છે, હા દેહાત્મ ભાવ નહીં વેસ્ટ હૈ, ચોપડી તો દેહાત્મ ભાવ ન એ વૈષ્ટ હૈ, દેહાત્મ ભાવ તો છે જ નહીં જ્ઞાની પુરુષને, તેથી પ્રારબ્ધમ ત્યજ્યતામત, પ્રારબ્ધ દેહ પર અસર કરે પણ દેહ અહમ ભાવ નથી માટે જ્ઞાનીને કોઈ પ્રારબ્ધ નથી, અર્થાત દેહને થનારી વસ્તુ સાથે એને કોઈ સંબંધ નથી માટે મને થાય છે એવું કોઈ એને એ પ્રકારનો અનુભવ નથી, એ પ્રકારની સ્થિતિ નથી। અર્થાત આ ગ્રંથમાં કહેવામાં આવ્યું કે જ્ઞાની પુરુષની દ્રષ્ટિએ પ્રારબ્ધ પણ નથી। પછી ચારસો પાસઠમાં શ્લોકમાં કહે છે એકસો ત્રીસ નો પાર
परिपूर्णमनाद्यन्तम् अप्रमेयमविक्रियम् एकमेवाद्वयं ब्रह्म नेहना नास्ति किंचन। बहु प्रसिद्ध वाक्य छे उपनिषदों, नेहना नास्ति किंचन, यह ब्रह्मणे किंचन नाना नास्ति। ये ब्रह्म में कोई प्रकार नाना भेदभाव छेज नहीं, नहीं भेदभाव छेज नहीं। तू भिन्न छे, हूँ भिन्न छू, आ भेदभाव तो आप जो छे, स्वामी टेबल छू, टेबल जुदू छे, हूँ जुदो छू, आ बधा नाम रूप एक बीजा कदा जुदा छे, एना माटे आ भेदभाव तो अनुभवीए छे। एज कहेवानुं छे के भाई आ भेदभाव तमे जेने मानो छे वास्तवमां छे नहीं। केम स्वामी, आ शरीर पेलू शरीर एक छे, आ शरीर ने पेलू शरीर एक होय के ना होय એ ભેદ મહત્વ નથી, પણ હું જુદો છું ને તું જુદો છું, આ હું ને તું વચ્ચેનો ભેદ આવે છે ને, આ દેહ જુદો છે ને પેલો દેહ જુદો છે, એ આપણા જીવનની સમસ્યા નથી। હું જુદો છું અને તું જુદો છું એ આપણી સમસ્યા છે। એટલે કે મને ખબર હોય કે ભાઈ એ દેહમાં હું જ કામ, હું જ એમાંથી જ વર્તી રહ્યો છું, આ દેહમાં પણ હું જ છું। મેં અનેક દેહ ધારણ કરે છે, ધારો કે એવું આપણે જાણતા હોઈએ, અનેક બધા હરીસાવ હોય અને વચ્ચે ઉભેલો હોવ, અનેક બધા સ્વામી જાત જાતના દેખાતા હોય, તો મને ખબર છે કે આ બધાનો આત્મા હું જ છું। ભલે અનેક સ્વામી અનેક દેહ દેખાતા હોય, પરંતુ હું એક જ આત્મા એ સર્વદેહમાં છું, તેમાં બધાએ પણ હરીસાવો જ છે, તેથી આ હું એક જ આત્મા સર્વદેહમાં છું, એ હકીકત છે। હું ચૈતન્ય છું, આ ચૈતન્યનો કોઈ આકાર નથી, વિકાર નથી, વિશેષતા નથી, નિર્વિકાર અંતેથી, એની કોઈ મર્યાદા નથી, એની કોઈ સીમા નથી। આ ચૈતન્યની કોઈ સીમા નથી, આ ચૈતન્યની સીમા નથી, આ ચૈતન્યની પણ સીમા નથી। એક અસીમ કે નિસીમ ચૈતન્ય છે, એ જાણે કે અનેક બધા નામરૂપ ધારણ કરીને બસ વિલસી રહ્યું છે, એક જ પરમ બ્રહ્મ, એને જાણે બધા નામરૂપ ધારણ કર્યા હોય, એક જ અનેક બધા નામરૂપ ધારણ કરીને અનેક બધા તરંગ રૂપે જેમ જેવી રીતે ક્રીડા કરી રહ્યો હોય તેવી રીતે એક પરમાત્મા ક્રીડા કરી રહ્યો છે, પણ શું કામ ભગવાન ભાઈ, એને પૂછો પ્રશ્ન, એને કર્યું શું કામ આવું, એમ કરીને સમસ્યા ઊભી કરે ને આપણે માટે। એક જ છે તો આવું બધું શું કામ જુદું જુદું કરવું, એને એ આપણે જઈને એને પૂછવું પડે, નહીં તો પછી કંઈ જીવન એવું રહ્યું જ ના હોત, અજ્ઞાન જો ના હોત તો પછી જગત જ ના હોત, આપણે ના હોત, સમસ્યા ના હોત, પ્રશ્નો ના હોત, તો આપણે કરે જ શું પછી, કંઈક તો આપણે કરવાનું આપવું જોઈએ ને। એટલે જે જે છે ને જાણવાનું જ છે, એટલું સહેલું છે। નેહ નાનાસ્તિ કિંચન, અહીં અહીં એટલે બ્રહ્મમાં ક્યાંય પણ નાના ભેદભાવ નથી। એક દેહ કદાચ બીજા દેહથી ભિન્ન હોય, પરંતુ જે આત્મા ચૈતન્ય આ દેહમાં વિલસી રહ્યો છે, એ જ અહીં વિલસી રહ્યો છે, ત્યાં કોઈ ભેદભાવ નથી। એ જ ભેદભાવ મહત્વનો છે। મને ખબર હોય કે ભાઈ આ ને હું એક જ છીએ, એના દેહ અનેક છે, તો આપણે કોઈ ચિંતા નથી। જે વસ્તુ સારી રહી છે ને એ આત્મા આ આત્માથી ભિન્ન છે, એ આપણે સારી રહ્યું છે। આ દેહ આ દેહથી ભિન્ન હોય, પણ હું એક જ હોઉં આત્મા, એક જ ચૈતન્ય છું, તો આપણે કોઈ મુશ્કેલી નથી। આત્માના સ્તરની અનેકતા કે ભેદભાવ આપણને વાસ્તવમાં પીડી રહ્યો છે। તું જુદો ને હું જુદો એટલે તું એટલે કોણ, એમાં રહેલો આત્મા, અહીં રહેલો આત્મા બે જુદા છે, પણ એક જ છું જ્ઞાન થાય તો પછી અનેક દેહની વિભૂતિ બની જાય। આત્મા એક જ, અનેક દેહ અનેક ઉપાધિ એ વિભૂતિ બની ગઈ। એકસો છવ્વીસમાં પાન પર 489મો શ્લોક,
वेदांत सिद्धांत निरुक्तिरेषा ब्रह्मैव जीवः सकलं जगच्च अखण्डरूपस्थितिरेव मोक्षः ब्रह्मा द्वितीयं श्रुतयः प्रमाणम्। छेल्ला चरण में कहो ब्रह्म अद्वितीयम श्रुतयः प्रमाणम्। श्रुतयः प्रमाणम् श्रुति कहे छे कि ब्रह्म एक अद्वितीय एटले बीजू छे ज नहीं। एक अंग्रेजी में कहवाय कि वन विदाउट अ सेकंड एम कहवानो प्रयोजन ए छे कि जरा आपणे एक एवी संख्यानो मन में विचार करिए तो एक एवी संख्यानो विचार हमेशा बे ना संदर्भ में ज होय छे। एक बीजू त्रीजू आ प्रकारे एक हमेशा बीजाना के बेना संदर्भ में होय। એટલે માત્ર એક બ્રહ્મ છે એવું કહે તો આપણે થાય કે બ્રહ્મ સિવાય બીજું બધું હોય ખરું, બ્રહ્મ ભલે એક રહ્યું એ દ્વિતીયમ એટલે બીજા સિવાયનું એક, એટલે એક આપણા મનમાં એકનો જે ખ્યાલ આવે એમાં હંમેશા સામાન્ય રીતે એક બીજા કરતાં જુદું હોય એ પ્રકારનો ખ્યાલ આવે એ જુદાએ એને દૂર કરવા માટે કહ્યું કે અન્ય સિવાયનું એક, દ્વિતીય સિવાયનું એક, એક ગણ્યા પછી બે નહીં જેમાં બે નથી એવું એક, એક પણ ના રહે, એક એક ક્યારે રહે, બે કદાચ જુદું હોય એવો સામાન્ય આપણો ખ્યાલ હોય, પણ દ્વિતીય સિવાયનું એક એટલે એનું એક પણ એટલે જુદાપણો પણ જતું રહે ને જે છે એક જ છે માત્ર અન્ય કંઈ જ નથી। એટલે એકમ એવ અદ્વિતીયમ દ્વિતીય સિવાયનું એક વન વિધાઉટ અ સેકન્ડ। આવું બ્રહ્મ છે, પરમાત્મા છે, આવું સત્ય છે, આ જ છે સત્ય કહો કે જે આ જ છે નથી સ્વામીજી, તું નથી, તું જે માને છે તે નથી, તું જીવ હોય એવો તું નથી, આ પુરુષ અને સ્ત્રી ના દે એ તું નથી, હશે ઉપાધિનો ધર્મ ખરો, પરંતુ વાસ્તવમાં તું જેને કહે છે હું, એટલે આજ સવારે વાત કરે ને લક્ષ્યાર્થ, હું શબ્દનો વાચ્યાર્થ એટલે આપણે જે સમજીએ અર્થ જે હોય તે, પણ હું જે શબ્દ છે એનું વધારે અન્વેષણ કરવામાં આવે તો ખબર પડે કે ભાઈ એનો પહેલો અર્થ અહંકાર એવો થાય, ભાઈ પૂછે ભાઈ અહંકારનું પણ શું સ્વરૂપ છે, ત્યારે ખબર પડે મેં કહ્યું તેમ અહંકારમાં બે અંશ છે, એક બદલાતો અંશ બીજો ન બદલાતો અંશ, આમ કરતા ભોગતા સુખી દુઃખી બદલાતો અહમ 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 અસ્મિ હું છું હું છું હું છું હું છું, હું ભાસું છું, હું પ્રિય છું, અસ્થિ ભાતી પ્રિય, એક કોઈ બદલા વગરનો અંશ છે એ જ વાસ્તવમાં અહંકારનું સત્ય છે, એ જ બ્રહ્મ છે, અદ્વિતીય છે। આપણે ક્યારે વિચારીએ શ્રુતે પ્રમાણ, શ્રુતે કહ્યું છે માટે આપણે ક્યારે આ રીતે વિચારી શકીએ, આપણે વેદાંત સિદ્ધાંત નિરુક્ત રેષા બ્રહ્મ જીવ સકામ જગત છે, ટૂંકમાં આ વેદાંતનો આ સિદ્ધાંત છે કે આ જીવ બ્રહ્મ છે, આ જગત પણ બ્રહ્મ છે, જે છે તે બ્રહ્મ છે, એ અદ્વિતીય બ્રહ્મ છે, અખંડ રૂપ સ્થિતિ રહેવા મોક્ષ હે, અંતેથી આવું અખંડ રૂપમાં રહેવું એનું નામ જ મોક્ષ। આ પ્રકારે એક રીતે જોઈએ તો ઉપદેશ પૂરો થયો ગુરુજીનો શિષ્યના, એટલે કથા આગળ કહે છે પછીના શ્લોકમાં, ઇતિ ગુરુ વચના શ્રુતિ પ્રમાણાત્ પરમવગમ્ય સતત્વમાત્મયુક્ત્યા પ્રશમિત કર્ણ સમાહિતાત્મા શ્રુતિ પ્રમાણાત્, આ પ્રકારે ગુરુના વચનથી ગુરુના ઉપદેશથી છેલ્લું વચનમાં કહીએ તો એ ચાલે,
श्रुति प्रमाण એટલે ગુરુનો ઉપદેશ છે અને શ્રુતિ એને અનુરૂપ છે, શ્રુતિરૂપી પ્રમાણ છે જે વસ્તુ ગુરુએ આપણને કહી છે. પરમ અવગમ્ય સતત્વમ આત્મયુક્ત્યા, આ શ્રવણ પછી મનન દ્વારા એણે જે આત્મતત્વ છે, પરમ છે, એણે એમાં યુક્તિનો ઉપયોગ કરવામાં આવ્યો. અમે પણ આપણે જ્યારે કશું સાંભળી શ્રવણ કરીએ ત્યારે મનમાં સમજવા માટે યુક્તિનો ઉપયોગ તો કરવો જ પડતો હોય છે. એટલે કે આપણને કંઈ આવું કશું વાક્ય કહેવામાં આવે ત્યારે બુદ્ધિ આપણે હંમેશા સમજવાનો પ્રયત્ન કરતી હોય, એટલે બુદ્ધિની સમજ આવે તો પછી એ વસ્તુનું જ્ઞાન થાય. એટલે ભલે શિષ્ય કશું ન કરતો હોય, શાંત બેઠો હોય, પણ એની બુદ્ધિ તો સતત જાગ્રત છે અને બુદ્ધિ સતત કાર્યરત છે. અને તેથી જે શ્રવણ કરીએ છીએ બુદ્ધિ એને સમજવાનો સતત પ્રયત્ન કરતી હોય છે. અર્થાત આપણે એમ લાગે કે આ બધા શ્રોતાઓ એમને બેસી રહ્યા છે, પણ એ પણ સક્રિય છે, શાંતિ સક્રિય છે. એ રીતે તો જ આ બંનેનો સહકાર હોય તો જ વાસ્તવમાં આ વસ્તુ પહોંચે. માત્ર વક્તા કે ગુરુ બોલતા હોય, શિષ્ય કોઈ પ્રકારના કોઈ ભાવ વગર, ભાગ લીધા વગર સાંભળતો જ હોય તો પેલો કે આ થાંભલો આટલા વર્ષથી સાંભળે છે, કારણ કે એનો કોઈ પ્રતિભાવ ના હોય, એ કશું કરે નહીં, અંદર ચિંતન ના કરે. તે રીતે આપણે પણ બેઠા જ હોઈએ અને કશું અંદર કોઈ પ્રતિભાવ ના હોય, ચિંતન રૂપી યુક્તિ રૂપી, તો પછી આ વાક્યો સમજના આપણી બુદ્ધિ હંમેશા યુક્તિથી સમજતી હોય છે. એટલે પરમ અવગમ્ય સતત્વમ આત્મયુક્ત્યા, ગુરુજી આ પ્રકાર ઉપદેશ કર્યો અને શિષ્ય પણ પોતાની યુક્તિનો ઉપયોગ કરીને એનું સમજ પ્રાપ્ત કરી, જ્ઞાન પ્રાપ્ત કર્યું. પ્રશમિત કર્ણ સમાહિતા આત્મા, બસ સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત થઈ ગઈ, એના કર્ણો ઇન્દ્રિયો બધી અંતઃકરણ બધું શાંત થઈ ગયું, સમાહિતા આત્મા એનું ચિત્ત એકાગ્ર થઈ ગયું, પછી અચલાકૃતિ સમાધિનિષ્ઠ થઈ ગયો. અચલાકૃતિ એની આકૃતિ, એનું દેહ અચલ થઈ ગયો. આત્મનિષ્ઠતઃ ભૂત, આત્મનિષ્ઠ બની ગયો. ક્યાંક ક્વચિત કોઈક જગ્યાએ શિષ્યનો આ પ્રકારે ઉપદેશ સામે ક્યાંક ગયો અને પછી આત્મનિષ્ઠ આ પ્રકારે અચલાકૃતિ બની ગયો, એની ઇન્દ્રિયો વગેરે બધું શાંત થઈ ગયું, મન શાંત થઈ ગયું, નિશ્ચલાકૃતિ બનીને ક્યાંક જઈને બસ રહી ગયો, સમાધિનિષ્ઠ થઈ ગયો. પછી 489માં શ્લોકમાં શિષ્ય પોતાનો અનુભવ કહે છે. ઘણા સરસ સરસ શ્લોકો છે જેમાં શિષ્ય અનુભવ કહે છે. ધન્યોહમ કૃતકૃત્યોહમ વિમુક્તોહમ ભવગ્રહાત નિત્યાનંદસ્વરૂપોહમ પૂર્ણોહમ ત્વદનુગ્રહાર. એ તદને બદલે ત્વદ હોવું જોઈએ. એ શિષ્ય એક બધા અનુભવ કહે છે, ધન્યોહમ, હું ધન્ય છું, ધન્ય એટલે ધનવાન, ટૂંકમાં હું સફળ છું, કૃતકૃત્ય છું, કૃતકૃત્યોહમ, વિમુક્તોહમ ભવગ્રહાત, હે પ્રભુ આપના અનુગ્રહથી હું ધન્ય છું, કૃતકૃત્ય છું, વિમુક્ત છું, સર્વમુક્ત છું. નિત્યાનંદ સ્વરૂપોહમ, હું નિત્યાનંદ એવા મારા સ્વરૂપમાં નિષ્ઠ છું, પૂર્ણોહમ પૂર્ણ છું, આપના અનુગ્રહથી મેં આ સ્થિતિ પ્રાપ્ત કરી છે. અને બહુ સરસ સરસ શ્લોકોમાં આ શિષ્ય પોતાનો અનુભવ પ્રગટ કરે છે.
चलो 502 श्लोक में शुरू कैसे जो 131 पान पर उपाधिरायाति स एव कर्माणि करोति भुङ्क्ते स एव जिर्यन् म्रियते सदाहम् कुलाद्रिवन्निश्चल एव संस्थितः के हूँ क्यों छु कुलाद्रिवत् अद्रि एटले पर्वत निश्चल एव संस्थितः एक महामोड़ा पर्वत नीचे एम निश्चल अचल छु એટલે અચળતાને માટે પર્વતનું દૃષ્ટાંત છે કે પર્વત નિશ્ચળ છે, અચળ છે અને એકદમ મોટો પર્વત કુરાદ્રિવત મોટો પર્વત જે છે એના જો નિશ્ચળ છું એ પ્રકારે હું સ્થિત છું અર્થાત કોઈ પ્રકારનું ચલન મારામાં નથી. તો પર્વત હોય એટલે પહેલાં ઘણી વાર તોફાનો આવે એટલે વાવાઝોડા આવે ને જાય ને વરસાદ પડે ને એ કેવી નિશ્ચળ રહે તેવી રીતે ઉપાધિ આયાતિ સૈવ ગચ્છતિ. ઉપાધિ આવે છે અને ઉપાધિ જાય છે. સૈવ કર્માણિ કરોતિ ભુંક્તે બધા કર્મ ઉપાધિ કરનારી છે, ફળ ભોગવનારી પણ એ જ છે. સૈવ જીવન મ્રિયતે એ જ જીવે છે, એ જ મરે છે. સદાહમ કુલાદ્રિવ નિશ્ચલે સંસ્થિત ઉપાધિને બધી જ્યારે પ્રક્રિયાઓ ચાલી રહી છે ત્યારે હું તો પેલા પર્વતની જેમ નિશ્ચલ છું. એટલે કે આ વસ્તુનું મિથ્યાત્વ એટલું બધું સ્પષ્ટ છે અને આત્મનાત્મ વિવેક આ બધા કરતાં ભિન્ન છું, અસ્પષ્ટ છું અને માત્ર મારામાં જ નિષ્ઠ છું. આ બધી પ્રવૃત્તિ મને કોઈ અસર કરનારી છે જ નહીં. ભગવાન કહે કે આ બધા જગતનું સર્જન બધું પાલન લય બધું કરું છું અને છતાં કોઈ કર્મ મને અસર કરનારું નથી. એમ કહે છે કે ભાઈ પ્રકૃતિ સ્વામસ્તભ્ય વિસૃજામિ પુનઃ પુનઃ ભૂતગ્રામિ કૃષ્ણ અવશમ પ્રકૃતિર્વશાત્ ન છે માં તાની કર્માણે નિબદ્ધંતિ ધનંજય. મારી પ્રકૃતિને વશમાં કરીને જગનું સર્જન કરું છું, વૈલય કરું છું, સર્જન કરું છું. એને કે બીજું કામ જ નથી લાગતો ભગવાનને. તો આ બધું કરો છો લોકોને કેટલી પીડા થાય છે, લય કરો ને. એ કહે છે મને હું આની સાથે કોઈ સંકળાયેલો નથી. અસંગની અસંગની જેમ એટલે સંકળાયા વગર આ બધા કરું છું. નિશમામ તાની કર્માણે નિબદ્ધંતી ધનંજય. અસર્જન પાલન લય વગેરેના કર્મ છે, મને કોઈ બંધન કરતા નથી. ઉદાસીને ઉદાસીન અસક્ત તે શું તું કે આ બધા કર્મથી અસક્ત છું, મને કશી વસ્તુ અસર કરતી નથી. ભગવાન આટલું મોટું કામ કરે છે, આ જગતનું સર્જન કરે ને પાલન કરે ને લય કરે ને બધું કરે. પહાડની જેમ અચલ નિશ્ચલ છે ને આ વાવાઝોડા આવે ને જતા રહે, મને કંઈ અસર નથી. અહીં કહે છે કે આવી રીતે આ ઉપાધિ આવે જાય ભોગવે કરે કર્મ કરે જીવે અરે મરે, હું તો સદા આવા મહાપહાડની જેમ માત્ર નિશ્ચલ છું, અચલ છું. શ્લોક માં જો 132 માં પાન પર કર્તા પીવા કારયિતાપિ નાહમ ભોક્તા પીવા ભોજયિતાપિ નાહમ દ્રષ્ટા પીવા દર્શયિતાપિ નાહમ સોહમ સ્વયં જ્યોતિરનિદ્રગાત્મા. નાહમ કરતા અપી હું કર્મ કરનાર નથી, કારયિતા અપી કરાવનાર પણ નથી. ભગવાન રથમાં બેઠા બધો ઉપદેશ આપે કરે અને પીડાને કર્મ કરવાનું કહે. તસ્માદ યુદ્ધસ્વ ભારત, પોતે કશું કરવાનું નથી, ભારતને કયા કરે તું યુદ્ધ કરે તું આમ કરે તું તેમ કર.
એટલે એ કે પેલું યુદ્ધ કરે તો આ થોડા સંકળાયેલો ખરા ને, કે પ્રેરણા આપનાર પણ એમની અંદર સંકળાયેલો હોય, સજા થાય ને ત્યારે માત્ર જેને હિંસા કરી હોય નહીં પણ એનામાં પ્રેરણા ને એની એ બધા લોકો અંદર સંકળાયેલા છે એને એટલી મોટી સજા ના થાય, પણ થાય તો ખરી જ. તેમ અર્જુનને બધું પાપ લાગે તો ભગવાને લાગવું જોઈએ, પ્રેરણા તો એમણે આપી છે ને. ન કરતા આપી વા કારયિતા આપી નાહમ, હું કર્મ કરનાર પણ નથી અને કરાવનાર પણ નથી. ભોગતા આપી વા ભોજયિતા આપી નાહમ, ભોગવનાર પણ નથી અને પછી શું છે ભોગવાવનાર પણ નથી. ભોગવનાર નથી, ભોગવાવવું એટલે બીજાને બીજા પાસે કરાવવો, બીજા પાસે ભોગ કરાવવો એવું પણ નથી. હું તો ભોગવતો નથી, બીજાના ભોગની પ્રેરણા પણ આપતો નથી. હું તો કર્મ કરતો નથી અને કરાવતો નથી, ભોગવતો નથી અને ભોગની પ્રેરણા પણ આપતો નથી. કેને શીતમ પેદિતમ, એટલે શ્રોત્રસ્ય શ્રોત્ર મનસા મનઃ, ટૂંકમાં શ્રોત્રનો પ્રેરિતા છું, પ્રેરક છું, મનનો પ્રેરક છું. બાકી આ શ્રોત્ર મારા ઇન્દ્રિયો પોતપોતને કામ કર્યા કરે છે મારી સંનિધિમાં. ચૈતન્ય આત્મા કે મારી સંનિધિમાં ઉપાધિ સર્વ કામ કરે છે, હું કરતું નથી ને કરાવતો નથી. એટલે બંને જોઈએ તો લાગે કે કોઈને પ્રેરણા આપનાર છે, ઇન્દ્રિયો જે લાગે તો કોઈ એમના આદેશ આપનાર છે. પેલો કે હું તો પ્રેરણા નથી આપતો, આદેશ પણ નથી આપતો, કરતો નથી, કરાવતો, બોલતો નથી, ચાલતો નથી, કશું કરતો જ નથી. આવું રહસ્ય છે. દ્રષ્ટાપ્ય વા દર્શયિતાપ્ય નાહમ, જોનાર પણ નથી, દેખાડનાર પણ નથી. સ્વયં સ્વયં જ્યોતિ અનિદ્રુગ અનિદ્રુગ આત્મા, એ સ્વયં જ્યોતિ છું. અનિદ્રુગ ઇદ્રુગ આ પ્રકારનો નહીં, બધા પ્રકારના ધર્મથી મુક્ત એવો સ્વયં જ્યોતિ પરમાત્મા હું છું. આ શિષ્ય પોતાના અનુભવનું વર્ણન કરી રહ્યો છે. એટલે ગુરુએ કહ્યું એ વસ્તુ જ કહી રહ્યા છે, પણ પોતાના શબ્દોમાં, એના એ શબ્દો નથી કહેતા, પોતાના શબ્દોમાં. એમ કેનો પરિસમાં આવી શિષ્ય કે ગુરુએ કહેલી વસ્તુ જ કે પોતાના શબ્દોમાં કહે, તો એમ લાગે કે આ ખાલી ગોખેલું બોલી જાય છે. ગોખેલું બોલી જતો નથી, પોતાનો જે વાસ્તવિક અનુભવ જ્ઞાન છે એનું વર્ણન કરી રહ્યો છે. એટલે 135માં શ્લોકમાં કહે છે, કેમ હસે છે, નમસ્તસ્મૈ સદે કસ્મૈ કસ્મૈ ચિન્મહસે નમઃ યતેદદ વિશ્વરૂપેણ રાજતે ગુરુ રાજતે. આમ ગુરુરાજ સંબોધન છે, હે ગુરુરાજ, એ નમસ્તસ્મૈ સદે કસ્મૈ કસ્મૈ ચિન્મહસે નમઃ. સત એકસ્મૈ તસ્મૈ નમઃ, એક અદ્વિતીય સત છે નમસ્કાર. કસ્મૈ ચિન્મહસે નમઃ, મહસ એટલે તેજ, કસ્મૈ ચિન્મહસે નમઃ. કોઈક કોઈક એટલે વર્ણન કરો, અવર્ણ્ય અવર્ણનીય જે તેજ છે નમસ્કાર, અવર્ણીય સત છે નમસ્કાર. તદેતદ યદેતદ વિશ્વરૂપેણ રાજતે, જે આ વિશ્વરૂપે રાજતે તો કે શોભી રહ્યું છે, જે તત્વ આ વિશ્વરૂપે શોભી રહ્યું છે એ જ વાસ્તવમાં ગુરુરાજ મારા ગુરુ છે. અને એવા એક અદ્વિતીય સતને નમસ્કાર, મહસે ચિત્તને નમસ્કાર, આ વિશ્વરૂપે પ્રકાશનાર વિરાજમાન શોભાયમાન ગુરુજીને નમસ્કાર. આ પ્રકારે શિષ્યે પોતાનું જે જ્ઞાન છે કે અનુભવ છે એ પોતાના શબ્દોમાં પ્રગટ કર્યો. અને પછીના શ્લોકમાં કહે છે, ઇતિ નતમવલોક્ય શિષ્યવર્યં સમધિગતાત્મસુખં પ્રબુદ્ધતત્વં.
प्रमुदित हृदय सदेशिकेन्द्र पुनरिदमाहवच परम महात्मा। आने जीवंत बनावा आयू से आ ग्रंथनी अंदर आ प्रकार गोशिष्यना आ संवाद द्वारा आ समग्र ज्ञान ने समग्र उपदेश ने जीवंत बनावा आयो। क्या मात्र उपदेश नहीं परंतु आ कोईक ने सहेलो है, कोईक ने आ ज्ञान प्राप्त थेलू है अने ए पोतानो अनुभव आ प्रकार कही रह्यो छे। इति नतम अवलोक्य शिष्यवर्यम, से आवा उत्तम शिष्य ने नतम अवलोक्य आवा उत्तम शिष्य ने पोताने प्रणाम करता जोईने समधिगत आत्मसुखम प्रबुद्ध तत्वम। ये शिष्य केव समधिगत आत्मसुखम, जेने आत्मसुख ने सारी प्राप्त करू है, प्रबुद्ध तत्वम जे तत्व वड़े जागी गयो छे, तत्व तो तत्वनु ज्ञान जेने थयुं छे तेथी जेने आत्मसुख प्राप्त थयुं छे। अवलोक्य आवा उत्तम शिष्यने अवलोकन करीने जोईने, हाँ नतम अवलोक्य प्रणाम करतो जोईने, प्रमुदित हृदय देशिकेन्द्र, देशिक एटले गुरु, देशिकेन्द्र ए गुरुओमां श्रेष्ठ, प्रमुदित हृदय अत्यंत प्रमुदित, जिन हृदय में अत्यंत हर्ष व्यापी गयो छे, पुनः इदमाह वच परम महात्मा, ए परम महात्मा एटले ए उत्तम महात्मा गुरु जे वळी पाछु आ प्रकारनुं वचन कह्युं। હજી પણ કંઈક કહેવાનું બાકી હોય એ પ્રકારે પ્રવચન આપે છે, એટલે કહે છે 526માં શ્લોકમાં આવી ગયા છેલ્લે સુધી, એટલે 136માં પાન પર 526માં શ્લોક, અખંડ બોધાત્મને નિર્વિકલ્પે विकल्पनम व्योमनि पुरक पुरक प्रकल्पनम तदद्वयानंदम तदा तदद्वयानंदमयात्मना सदा शांतिं परामेत्य भजस्व मौनम। अहीं पाछा शिष्यने सूचना तो आव्या ज करे छे, भजस्व मौनम शांतिम परम पराम शांति मेत्य भजस्व मौनम, ये परम शांति प्राप्त करने तो वे मौन नु सेवन कर, पराम शांतिम अखंड बोधात्मने निर्विकल्पे विकल्पनम व्योमनि पुरः प्रकल्पनम। तो व्योमनि पुरः पुरा एटले एटले नगरी, व्योमनी पुरः प्रकल्पनम, आकाशमां जेम गंधर्व नगरनी कल्पना थाय तेव आ जगत वगैरह वास्तवमां ए प्रकारनी कल्पना ज छे, माटे अखंड बोधात्मा निर्विकल्पे विकल्प तेने जणातो होय, द्वैत ध्वास्तु होय, ए मात्र आकाशमां पेला गंधर्व नगर समान मात्र कल्पना छे, અને તેથી દ્વૈત નામની વસ્તુ છે જ નહીં, તેથી અખંડ બોધાત્મ નિર્વિકલ્પે સર્વ વિકલ્પ રહિત અખંડ જ્ઞાન સ્વરૂપ આત્મામાં તદ અદ્વયાનંદય આત્મના સદા શાંતિમ, જે અદ્વયાનંદમય એવો અદ્વયાનંદ અદ્વયાનંદમય એવું જે એવું બનીને સદા શાંતિમ પરામૈત્ય પરામ શાંતિ એત્ય ભજસ્વ મૌનમ, તો પરમ શાંતિ પ્રાપ્ત કરીને અર્થાત આત્મા આ પ્રકાર નિષ્ઠ થઈને પરમ શાંતિ પ્રાપ્ત કરીને બસ મૌનનું સેવન કર, આ પ્રકારે જે કૃતકૃત્ય શિષ્ય છે હજી હજી ગુરુજી એને છેલ્લી છેલ્લી સૂચનાઓ આપે છે, એટલે હવે આવતીકાલથી આપણે 527 શ્લોકથી આગળ ચાલીશું।
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्त। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ।